આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુરમાં વધી રહેલા કોરોના કેસો છતાં લોકોને કોઈ પડી નથી, માસ્ક વગર લોકો ફરી રહ્યા છે. વિજાપુરમાં છેલ્લા બે દિવસથી કોરોનાએ પગપેસારો કરતા કેસો વધી રહ્યા છે, જેમાં એક સરદારપુરાના ભજીયાની દુકાન ધરાવતા અરવિંદભાઈ પૂનમચંદ સુખડિયા, તેમજ શહેરમાં કસ્બા વિસ્તારમાં શાંત બજારમાં કેરીની ફ્રૂટની લારી ધરાવતા અખલાક હુસેન કાજમ હુસેન સૈયદને કોરોનાનો રિપોર્ટ આવતા સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને નજીકના આવેલા સંબંધીઓને પણ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. શાંત બજારથી હૈદરી ચોક તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આરોગ્યની ટીમે વિસ્તારની મુલાકાત કરી તમામ લોકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. તેમ જ્યારે ત્રીજો કેસ અંબિકા સોસાયટીમાં રહેતા જીઆઈડીસીમાં બંધન મસાલા પાપડ અથાણું વગેરે બનાવી મોટા પાયે ડિલિવરી કરતા ચંદ્રેશ શિશુપાલ રાઠી કોરોના પોઝિટિવ આવતા હડકંપ મચી હતી. ઘરના સહસભ્યોને ક્વોરન્ટાઇન ફરી સારવાર માટે ખસેડવામાં આવ્યા, તેમજ ઋષિકેશ સોસાયટીના અમિત શુક્લા પોઝિટિવ રિપોર્ટ આવ્યો. આમ છેલ્લા 2-3 દિવસમાં 5 જેટલા કેસો નોંધાયા હોવા છતાં પણ લોકો હજી પણ કોરોનાના ડર વગર માસ્ક પહેર્યા વગર ફરી રહ્યા છે. તો કોરોના સદંતર જતો રહ્યો હોય તેમ પાણીપુરીની લારીઓનું પણ ચાલુ કરી દેવાય છે. ખત્રી કુવા જેવા ભીડભાડ વિસ્તારમાં હજુ માસ્કનું પાલન કરાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. આ અંગે પાલિકા પણ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવતી સલાહ પ્રમાણે કામ કરે છે. માસ્કનું પાલન કરાવવા બાબતે પોલીસે પણ પોતાના હાથ હેઠા મૂકી દીધા છે. તો માસ્ક વગર લોકો પણ તકેદારી રાખવામાં નિષ્કાળજી રાખી રહ્યા છે. ત્યારે વધી રહેલા કોરોનાને અટકાવવા માટે મામલતદાર ડિઝાસ્ટર આરોગ્ય વિભાગ પોલીસ તંત્ર નગરપાલિકા ગ્રામ પંચાયત સહિત તંત્ર એલર્ટ બની જનતા સાથે સદભાવનાપૂર્વકના વર્તન સાથે કાર્યવાહી કરી માસ્ક નહીં પહેરનાર સામે દંડાત્મક કાર્યવાહી કરી સઘન પાલન કરાવે તે જરૂરી બન્યું છે. સૈયદજી બુખારી, ZSTV, વિજાપુર.